નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 23મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની ઈ બુક, પીડીએફ અને ટેસ્ટ છે એ આપી શકો છો। સાથે વર્તમાન પત્રિકા નામનું નવું ફીચર શરૂ કર્યું છે, જેમાં તમને 2 પેજમાં દિવસના તમામ અગત્યના કરંટ અફેર મળી જશે। શરૂ કરીએ આજનો વિડીયો 23મી ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે ને બર્ડ ફ્લૂ મુક્ત જાહેર કરવામાં આવ્યો છે? આ બર્ડ ફ્લૂ મુક્ત જાહેર કર્યો છે WOA, ઓકે, એમના દ્વારા છે, બરાબર, ભારતને બર્ડ ફ્લૂ મુક્ત છે જાહેર કરવામાં આવેલું છે। તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે। હાલમાં જ વિશ્વ પશુ સ્વાસ્થ્ય સંગઠન, જેને વર્લ્ડ OAH એટલે કે વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ફોર એનિમલ હેલ્થના નામથી ઓળખવામાં આવે છે, એમણે ભારત છે એને બર્ડ ફ્લૂ મુક્ત જાહેર કર્યો છે। ભારતના મહારાષ્ટ્ર, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢની અંદર એક સર્વે કરવામાં આવ્યો, ત્યારબાદ ભારતને બર્ડ ફ્લૂ મુક્ત જાહેર કરવામાં આવેલો હતો। બર્ડ ફ્લૂ મુક્ત જાહેર થયો એટલે કે ભારત એવિયન ઇન્ફ્લુએન્ઝા મુક્ત પણ જાહેર થયો છે અને HPAI મુક્ત પણ જાહેર થયું છે। તો બર્ડ ફ્લૂ મુક્ત જાહેર થયો એનો મિનિંગ કે આ બંને ટાઈપના જે ડિઝીઝ છે એનાથી પણ ભારત છે મુક્ત થયેલ છે। ઉપરાંત WOAH એની સ્થાપના થઈ હતી 1924માં અને એનું મુખ્ય મથક છે ફ્રાન્સના પેરિસમાં। તો એને પણ યાદ રાખશું, બરાબર। તો વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ફોર એનિમલ હેલ્થ એની સ્થાપના 1924માં, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસ। હાલમાં જ નીચેનામાંથી કયા દેશ દ્વારા વિશ્વના સૌપ્રથમ પુરુષ ગર્ભ નિરોધક ઇન્જેક્શનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો વિશ્વનું સૌથી પહેલું પુરુષ ગર્ભ નિરોધક ઇન્જેક્શન છે, આનું સફળ પરીક્ષણ પણ આપણા દેશ ભારતે કર્યું છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ વિશ્વના સૌથી પહેલા પુરુષ ગર્ભ નિરોધક ઇન્જેક્શન છે, ઓકે, એનું હાલમાં જ સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે। પરીક્ષણ કર્યું કોણે? તો કે આ ICMR અંતર્ગત પરીક્ષણ કરવામાં આવ્યું છે, એટલે કે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ દ્વારા આ પરીક્ષણ કરવામાં આવેલું છે। આના અંતર્ગત છે 25 થી 40 વર્ષના 303 બાળકો છે, 303 વ્યક્તિઓ છે એને સામેલ કરવામાં આવેલા છે। તો 25 થી 40 વર્ષના 303 વ્યક્તિઓ લીધા અને આના ઉપર પરીક્ષણ કર્યું અને આ ક્લિનિકલ ટ્રાયલ છે એ સફળ રહ્યો। દવાનું નામ શું છે? ઇન્જેક્શનનું નામ આપ્યું છે ડીસો। અને ICMR ની વાત આવી છે તો એની સ્થાપના 1911માં થઈ છે, આનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે। ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ 1911માં સ્થાપના અને મુખ્ય મથક નવી દિલ્હીમાં। WNTO એમણે ભારતના કયા ગામને બેસ્ટ ટુરિઝમ વિલેજનો દરજ્જો આપ્યો છે? તો UNWTO છે, ઓકે, એણે હાલમાં જ ભારતના જે ગામને બેસ્ટ ટુરિઝમ વિલેજનો દરજ્જો આપ્યો છે એ છે આપણો ધોરડો। તો કચ્છના ધોરડોને આ બેસ્ટ ટુરિઝમ વિલેજનો યાદીની અંદર છે સામેલ કરવામાં આવ્યું છે અને ભારતનું એકમાત્ર શહેર છે કે જે આ યાદીમાં સામેલ થયું છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। વિશ્વના કુલ 54 સ્થળો છે એને બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું, એમાંથી ભારતના ગુજરાત રાજ્યનું એક સ્થળ છે ધોરડો। આ ધોરડો ક્યાં આવ્યું છે ગુજરાત રાજ્યમાં? તો કે કચ્છ જિલ્લાની અંદર આવેલું છે, બરાબર, ત્યાં સફેદ રણ પણ આવેલું છે। તો એના લીધે અત્યારે આ UNWTO છે, ઓકે, એના બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં સામેલ થયું છે। 54 સ્થળોમાંથી એક ભારતનું છે। ઉપરાંત અમુક પ્રખ્યાત સ્થળો કહું તો અલસેલા છે, આ જોર્ડનનું છે, એને મળ્યું છે બેસ્ટ ટુરિઝમ વિલેજની અંદર સ્થાન। પછી બેરાન કાસ ચીલેની અંદર આવેલું છે, એ પણ આની અંદર સામેલ થયું છે। જાપાનનું બેઈ આની અંદર સામેલ થયું છે। કેટવી એજા જે સ્પેનનું વિલેજ છે એ પણ આની અંદર સામેલ થયું છે। તો કેટલાય એવા શહેરો છે કે જેમાં આ અત્યારે પ્રસિદ્ધ છે, બરાબર, એમાંથી કોઈ પણ તમને પૂછી શકે છે કે આમાં કોનું સ્થાન નથી, કોનું નથી, ઓકે। બાકી UNWTO ની સ્થાપના 1946માં થઈ, આનું મુખ્ય મથક સ્પેનના મેડ્રિડમાં આવેલું છે। બાકી ભારત છે એ UNWTOમાં ક્યારે જોડાયું? તો કે 1975માં। તો આટલી વસ્તુ આમાંથી યાદ રાખી। હાલમાં જ દેશની પ્રથમ રેપિડ રેલ, જેનું નામ છે નમો ભારત, આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું? તો દેશની સૌથી પહેલી રેપિડ રેલ, એનું નામ છે નમો ભારત, આ ઉત્તર પ્રદેશમાંથી આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે।
ગાઝિયાબાદ ખાતેથી આનું ઉદ્ઘાટન કર્યું છે અને 20 ઓક્ટોબર દરમિયાન આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. દિલ્હી ગાઝિયાબાદ મેરઠ રિજનલ રેપિડ ટ્રાન્ઝિટ કોરિડોર એટલે કે RRTS, ઓકે, ત્યાં આ ટ્રેન દોડશે દિલ્હી ગાઝિયાબાદ અને મેરઠના રૂટ પર. આની લંબાઈ કુલ છે 82 કિલોમીટર અને આના માટે પ્રધાનમંત્રીએ 2019માં આધારશિલા રાખી હતી અને આ ટ્રેન માટે કુલ 30,000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. ટ્રેનની ઝડપની વાત કરીએ તો 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. 15-15 મિનિટના અંતરાલે આ ટ્રેનો ઉપલબ્ધ રહેશે. હાલમાં કુલ 5 સ્ટેશનોને કવર કર્યા છે, બરાબર. તો એમાં સાઈબાબાદ, ગાઝિયાબાદ, બુલદર, દુહાઈ અને દુહાઈ ડેપો આટલા 5 સ્થળોનો સમાવેશ થાય છે, બરાબર. ટ્રેનનું નામ છે રેપિડ એક્સ, ઓકે. અને ટ્રેનનું નામ નમો ભારત છે, પણ જે ટેકનોલોજીની અંદર ટ્રેન ડેવલપ કરી છે, બરાબર, એનું નામ છે રેપિડ એક્સ. બાકી આનું પ્રથમ ચરણ છે એની કુલ લંબાઈ 17 કિલોમીટર છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ભારતીય સેના એમણે કયા દેશમાં આયોજિત કેમ્બ્રિયન પેટ્રોલ મેરીટાઈમ એક્સરસાઇઝ એમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો કેમ્બ્રિયન પેટ્રોલ મેરીટાઈમ એક્સરસાઇઝ છે આમાં યુકે છે ત્યાં આયોજિત થઈ હતી અને આમાં ભારતે ગોલ્ડ મેડલ જીત્યું છે. આન્સર આવશે યુકે. યુકેમાં આ કેમ્બ્રિયન પેટ્રોલ મેરીટાઈમ એક્સરસાઇઝ છે એમાં ભારતીય સેનાએ ગોલ્ડ જીત્યો છે. આયોજન યુકેમાં થયું હતું, બરાબર. અને આમાં ભારતીય સેનાની કઈ રેજિમેન્ટે ભાગ લીધો હતો? ગોખરા રેજિમેન્ટ છે એણે આમાં ભાગ લીધો. કુલ 111 ટીમ હતી અને એમાંથી 38 આંતરરાષ્ટ્રીય ટીમ હતી. અને ગત વર્ષે 2021માં આ પ્રકારની એક્સરસાઇઝ થઈ હતી. સેમ એક્સરસાઇઝ યુકેમાં થઈ હતી અને એમાં પણ ભારતે ગોલ્ડ મેડલ મેળવ્યું હતું. ગત વર્ષે નહીં પણ 2021માં જે એક્સરસાઇઝ થઈ હતી એમાં પણ ભારતીય સેના છે એને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. કેન્દ્રીય રક્ષા મંત્રી રાજનાથસિંહ એમણે PPP આધારિત કુલ કેટલા નવા સૈનિક સ્કૂલની સ્થાપનાને મંજૂરી આપી છે? અત્યારે હાલમાં 19 તો છે, 23 નવા સૈનિક સ્કૂલો માટે મંજૂરી આપવામાં આવી છે. તો આન્સર આવશે 23. અત્યારે 19 કાર્યરત થઈ ચૂક્યા છે. તો ભારતમાં આપણે આવા કેટલા બનાવવાના છે સૈનિક સ્કૂલ? તો કે ભારતમાં આવા કુલ 100 સૈનિક સ્કૂલ બનાવવાના છે, જેમાંથી 23 નવા સૈનિક સ્કૂલો માટે મંજૂરી આપી છે. PPP એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ આધારિત આપણે બનાવવાના છે, બરાબર. તો કુલ 100 આવા બનાવવા છે, એમાંથી 19 બની ચૂક્યા છે, 23 નવાને મંજૂરી મળી છે અને હજી આવા ડેવલપ કરવાના છે. ટોટલ કેટલા ડેવલપ કરશું? 100 ડેવલપ કરશું, બરાબર. હજી તો 50% સુધી પણ આંકડો નથી પહોંચ્યો, પણ તમને આમાંથી ક્વેશ્ચન એવો પૂછે કે સૌથી પહેલું કયું હતું સૈનિક સ્કૂલ? તો એ ગુજરાતના મહેસાણા જિલ્લાની અંદર ખોલવામાં આવ્યું હતું. મોતીભાઈ ચૌધરી સાગર સૈનિક સ્કૂલ એનું નામ મહેસાણા જિલ્લાની અંદર ખોલાયું હતું. સૈનિક સ્કૂલ છે એની શરૂઆત VK કૃષ્ણ મેનન દ્વારા 1961માં કરવામાં આવી હતી, એ પણ અગત્યનો મુદ્દો છે. બાકી થોડુંક રક્ષા મંત્રાલયના અગત્યના મુદ્દાઓનું રિવિઝન કરાવું. ડ્રોન શક્તિ નામનો એક આયોજન છે, બરાબર, એ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ ખાતે એડન એરબેઝ ખાતે કરવામાં આવ્યું હતું. ડ્રોન શક્તિ નામની ઇવેન્ટ. 5મો પોઝિટિવ ઇન્ડિજિનસ લિસ્ટ, બરાબર, એમાં કુલ 98 વસ્તુઓને સામેલ કરવામાં આવેલી. અગાઉના 4 લિસ્ટની અંદર કુલ 4,666 વસ્તુઓ છે સામેલ થઈ ગઈ છે આ લિસ્ટમાં. DRDOમાં સુધાર માટે એક કમિટીનું ગઠન કર્યું છે, એના અધ્યક્ષ છે કે વિજય રાઘવન. રક્ષા મંત્રાલય પોતાના તમામ કમ્પ્યુટર છે અત્યારે વિન્ડોઝ ઉપર ચાલે છે, એને માયા OS થી રિપ્લેસ કરવાનું નક્કી કર્યું છે. માયા છે ઉબુન્ટુ આધારિત ઓપરેટિંગ સિસ્ટમ છે, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી રક્ષા મંત્રાલય દ્વારા અસ્ત્ર મિસાઇલ બનાવવા માટે BDL એટલે કે ભારત ડાયનેમિક લિમિટેડને મંજૂરી આપવામાં આવી છે. અને આ અસ્ત્ર મિસાઇલ છે કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે એર ટુ એર પ્રકારની મિસાઇલ છે. કયા રાજ્યના ઉધમપુર રેલવે સ્ટેશનનું નામ બદલીને શહીદ કેપ્ટન તુષાર મહાજન રાખવામાં આવ્યું છે? તો આ ઉત્તર પ્રદેશનું રેલવે સ્ટેશન છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ઉધમપુર જમ્મુ કાશ્મીરનો એક જિલ્લો પણ છે, તો એની સાથે કન્ફ્યુઝન ન થાય એનું ધ્યાન રાખજો. અહીંયા ઉત્તર પ્રદેશના ઉધમપુર રેલવે સ્ટેશનની વાત છે, એને શહીદ કેપ્ટન તુષાર મહાજન રેલવે સ્ટેશન નામ આપ્યું છે. આ શહીદ તુષાર મહાજન છે, બરાબર, એમને યાદ રાખજો. એ જે પંપોર આતંકવાદી હુમલો હતો એમાં તે શહીદ થયા હતા અને એમને શૌર્ય ચક્ર પુરસ્કાર આપવામાં આવ્યો. તો શાંતિ સમયમાં આપવામાં આવતા પુરસ્કારોની વાત કરીએ તો એ અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર છે. બાકી યુદ્ધ સમયે આપવામાં આવતા જે પુરસ્કારો છે એમાં પરમવીર ચક્ર, મહાવીર ચક્ર અને
વીર ચક્રનો સમાવેશ થાય છે. અશોક ચક્ર શાંતિ સમયનો સર્વોચ્ચ પુરસ્કાર છે અને યુદ્ધ સમયનો સર્વોચ્ચ પુરસ્કાર પરમવીર ચક્ર છે. વર્લ્ડ સ્નો લેપર્ડ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 23 ઓક્ટોબરે વર્લ્ડ સ્નો લેપર્ડ ડે ઉજવાય છે, એટલે કે આજે છે વર્લ્ડ સ્નો લેપર્ડ ડે હિમતેંદુઆ દિવસ. તો 23 ઓક્ટોબરના રોજ વર્લ્ડ સ્નો લેપર્ડ ડે ઉજવાયો. સૌથી પહેલી વખત 2014માં આ ઉજવવામાં આવેલો. સ્નો લેપર્ડ ક્યાં જોવા મળે તો કે ઉત્તરાખંડ રાજ્યની અંદર જોવા મળે છે. બરાબર. અને ઉત્તરાખંડ રાજ્યનો જીમ કોર્બેટ નેશનલ પાર્ક છે, સોરી ટાઈગર રિઝર્વ છે, તો ત્યાં વાઘની સૌથી વધારે વસ્તી છે એ પણ આપણે યાદ રાખીશું. રાજ્ય પૂછે તો એ મધ્યપ્રદેશમાં સૌથી વધારે છે, પણ ટાઈગર રિઝર્વ કયો ટાઈગર રિઝર્વ એમાં સૌથી વધારે વસ્તી છે તે જીમ કોર્બેટ. ઉત્તરાખંડ છે એણે સ્નો લેપર્ડ માટે સંરક્ષણ કેન્દ્રની પણ શરૂઆત કરી છે. થોડાક ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ ભારતનું ISO સર્ટિફાઈડ પોલીસ સ્ટેશન કયું બન્યું છે? તો ભોપાલનું મહિલા પોલીસ સ્ટેશન છે ભારતનું સૌથી પહેલું ISO સર્ટિફાઈડ પોલીસ સ્ટેશન બન્યું છે. હાલમાં જ માછલીથી થનાર તલિતિયા પાર્વો વાયરસ છે, આનો સૌથી પહેલો કેસ ભારતના કયા રાજ્યમાં જોવા મળ્યો? ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર બંને રાજ્યની અંદર આના સૌથી પહેલા કેસ નોંધાવા મળ્યા. ભારત અને કયા દેશ વચ્ચે સૌથી પહેલી વખત 2+2 ડાયલોગનું આયોજન કરવામાં આવ્યું છે? તો ઓક્ટોબર દરમિયાન છે યુકે અને ભારત વચ્ચે સૌથી પહેલો 2+2 ડાયલોગ થશે. સામાન્ય રીતે 2+2 ડાયલોગ છે આપણે ક્વાડ દેશો સાથે કરીએ છીએ, બરાબર. બાકી હવે બીજા બધા દેશો સાથે પણ આપણે શરૂઆત કરી રહ્યા છીએ. રશિયા સાથે પણ એકાદ વખત થયો હતો, બરાબર. આ ઉપરાંત છે આપણે એકાદ વખત UAE સાથે પણ કરેલું છે. હવે ક્વાડ દેશો સિવાયના દેશો સાથે પણ આપણે કરીએ છીએ, એમાંથી યુકે સાથે આપણે પહેલી વાર કર્યો છે. હાલમાં જ કયા દેશ સાથે પોર્ટ ટેલબોટ સંયંત્ર વિકસિત કરવા માટે ટાટા સ્ટીલ સાથે કરાર કરે છે? તો એ સાથે કરાર કર્યા છે યુકે ટાટા સ્ટીલ સાથે કરાર કર્યા છે પોર્ટ ટેલબોટ નામનું સંયંત્ર વિકસિત કરવા માટે. હાલમાં જ આજે એશિયા કપમાં મેન ઓફ ધ સિરીઝ કોણ બન્યું? તો કુલદીપ યાદવ છે મેન ઓફ ધ સિરીઝ બન્યા છે. અને સૌથી ઝડપી 150 વિકેટ લેનાર ભારતીય સ્પિનર પણ સૌથી પહેલા એ બની ગયા છે. હાલમાં જ સ્કિલ્સ ઓન ધ વ્હીલ્સ પહેલ છે, આનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો છે? ઓમ બિરલા અને ધર્મેન્દ્ર પ્રધાને આનો શુભારંભ કર્યો છે. નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી કુલ 5 વર્ષમાં આપણે 60,000 યુવાનો છે એને ટ્રેનિંગ આપવાની છે સ્કિલની, એ માટેની આ પહેલ છે સ્કિલ્સ ઓન ધ વ્હીલ્સ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી લાડલી બહેના આવાસ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો આ યોજના શરૂ કરી છે મધ્યપ્રદેશની સરકારે. હાલમાં જ ડોક્ટર રામમોહન લોહિયા હોસ્પિટલનું ઉદ્ઘાટન કયા સ્થળથી કરવામાં આવ્યું? આ દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઔદ્યોગિક શ્રમિકોની દીકરીઓને ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવા માટે 50,000 રૂપિયાની નાણાકીય સહાય આપવા બાબતે જાહેરાત કરવાની છે? તો આ હરિયાણા રાજ્યની સરકારને હરિયાણા રાજ્યની સરકાર છે આ પ્રકારની સહાય આપશે. હાલમાં જ સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય કાયદા પર સંયુક્ત રાષ્ટ્ર દક્ષિણ એશિયા સંમેલન એટલે કે UN સેન્ટ્રલનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો UN સેન્ટ્રલનું આયોજન છે ભારતમાં કરવામાં આવ્યું છે. આયોજક છે ભારતનું વિદેશ મંત્રાલય અને UN સેન્ટ્રલ. તો UN સેન્ટ્રલનું મુખ્ય મથક પૂછી શકે તો એ ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર આવેલું છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, આ સાથે 23 ઓક્ટોબરનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 24 ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.